હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું। તો આજે આપણે બનાવીશું સંભારો। તો આ સંભારો આપણે કોબી ગાજર મરચાંનો બનાવીશું અને ગુજરાતીમાં સાઈડ ડિશ તરીકે સંભારો ખવાતો હોય છે। તો એના માટે પહેલાં મેં અત્યારે કઢાઈની અંદર તેલ લીધું છે। હવે એની અંદર મેથી દાણા લેવાના છે। મેથી દાણાથી સંભારાનો સ્વાદ છે એ અનેક ગણો વધી જાય છે। સંભારામાં મેથીનો વઘાર કરીએ એટલે બહુ જ મસ્ત ફ્લેવર આવે છે। ત્યાર પછી રાઈ લેવાની છે, અડધી નાની ચમચી જેટલી રાઈ લીધી છે આપણે। રાઈને સરસ ફૂટવા દેવાની છે। રાઈ ફૂટે એટલે એની અંદર આપણે 5 ચમચી જેટલી હિંગ લઈએ છીએ। ત્યાર પછી અડધી ચમચી હળદર લઈએ છીએ। હવે આની અંદર આપણે જે સમારેલી ગાજર છે એની ચીરી છે એ લઈ લેશું। તો અત્યારે મેં કોબી ગાજર અને મરચાં બધું સાથે સમારી અને આ રીતે ઊભું સમારી લીધું છે। પહેલાં આપણે ગાજર લઈ લેશું। ગાજર છે એને થોડું એકાદ મિનિટ માટે તેલમાં સાતરી અને ત્યાર પછી આગળ કોબીજને ઉમેરીશું, કારણ કે ગાજર છે એને સેજ ચડવામાં વાર લાગે એટલે એકાદ મિનિટ જેવું જ એને સાતળવાનું છે। ત્યાર પછી આપણી જે કોબી છે એ લઈ લેવાની છે। કોબીજ પણ આ રીતે ઊભી સમારી લીધી છે અને સાથે મેં 3 મરચાં લીધા છે જે મીડિયમ તીખા છે, એને આ રીતે ગોળ સ્લાઈસ કરી લીધી છે। સંભારો છે એકદમ ગળી ગયેલો ના હોય, કાચો પાકો જેવો જ એને ચડવા દેવાનો છે। એમાં થોડો ક્રંચ પણ આવવો જોઈએ એટલો જ એને ચડવા દેવાનો હોય છે। આ સંભારાને તેલમાં જ ચડવા દેવાનો હોય છે અને સંભારો છે એ શાકની પણ જરૂર ના પડે। અત્યારે આપણે સ્વાદ પ્રમાણે એમાં મીઠું લઈ લીધું છે અને આ રીતે એને બધું સરસ મિક્સ કરી લેવાનું છે। આ ગરમીમાં આપણે શાક ખાઈએ તો ઘણાને એસિડિટી કે એવું થતું હોય છે, તો એ ટાઈમે એ લોકો સંભારો ખાઈ શકે છે। તમે હવે ઢાંકી અને એને ચડવા દેવાનું છે અને સાઈડ ડિશ તરીકે પણ સર્વ કરી શકાય છે। ત્યાર પછી એને 2 મિનિટ જેવું ચડવા દીધું છે અને આપણો સંભારો છે એ સરસ ચડી ગયો છે। આને જરાય ચડતા વાર નથી લાગતી અને આને તેલમાં જ આપણે ચડવા દીધો છે, એટલા માટે આને આપણે 2 દિવસ સુધી ખાઈ શકીએ છીએ। 2 દિવસ સુધી આને કંઈ જ નથી થતું। તો આપણો સંભારો છે એ સરસ તૈયાર થઈ ગયો છે। જોઈ શકો છો તમે કે આને સરસ તમે સાઈડ ડિશ તરીકે તો સર્વ કરી જ શકો છો, પણ એમનેમ રોટલી પરોઠા સાથે પણ ખાઈ શકો છો। તેથી જમવાનો સ્વાદ અનેક ગણો વધી જાય। વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા। અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય। થેન્ક યુ।